કુકરમાં આપણે વડાપાઉં માટે બટેટા બાફવા મૂક્યા હતા, તેને 2 કલાક થઈ ગઈ છે. બટેટા આપણા બફાઈ ગયા છે. તો હવે બટેટાને આપણે સૂર્ય કુકરની અંદરથી કાઢી લઈએ. ચાલો, બટેટા આપણા એકદમ ફાઇન રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે બટેટાને આપણે કાઢી લઈ છાલ ઉતારી અને તેને મેશ કરી લેવાના છે. મિત્રો, આજે આપણે ચીઝ વડાપાઉં બનાવવાના છે. તો ચીઝ વડાપાઉંમાં જોઈતી સામગ્રી આપણે જોઈ લઈએ. બટેટા લીધા છે 500 ગ્રામ અને બાફી અને મેશ કરી લીધા છે. ચણાનો લોટ કમ્પ્લીટ કરી લીધો છે વડા બનાવવા માટે. 1 કપ ચણાનો લોટ, પાણી અડધા ગ્લાસ જેટલું અને 1/2 ચમચી સોડા અને 1 ચમચી મીઠું એમાં ઉમેરેલું છે. લીંબુનો રસ છે, 1 લીંબુનો રસ છે. 2 મોટી ચમચી સમારેલું લીલું લસણ છે. 1/2 ચમચી સુધારેલું કટ કરેલું આદું છે અને 2 ચમચી મોટી લીલા મરચાં છે અને 1 ચમચી મોટી સુધારેલી કોથમીર છે. સ્વાદ અનુસાર મીઠું. તો ચીઝ વડાપાઉં આપણે 2 બનાવશું, બાકીના સાદા વડાપાઉં બનાવશું. તો ચીઝને આપણે ચીઝના ક્યુબ 2 લીધા છે 2 વડાપાઉં માટે. 1 વડાપાઉંમાં આપણે ચીઝના ક્યુબને 2 એક-એકના બોલ બનાવી અને 2માં એક-એકને ખમણી નાખશું. આની અંદર આપણે મસાલો એડ કરી દઈએ. તો મસાલાની અંદર 2 મોટી ચમચી સુધારેલું લસણ, લીલું લસણ એડ કરી દઈશું આ રીતે. 1/2 ચમચી આદું ક્રશ કરેલું અને 2 મોટી ચમચી લીલા મરચાં ક્રશ કરેલા અને 1 ચમચી સુધારેલી કોથમીર. હવે એની અંદર આપણે 1 લીંબુનો રસ છે એ એડ કરી દઈશું. અને હવે એની અંદર આપણે હળદર એડ કરી દઈશું. 1 ચમચી નાની હળદર અને મીઠું એડ કરીશું 1 ચમચી અથવા તો સ્વાદ અનુસાર. આ રીતે આપણે રાઈનો વઘાર કરી લેવાનો છે. રાઈ અને મેથીના લીમડાના પત્તા અને આની આપણે ક્રશ કરેલા બટેટા છે, મસાલો બનાવવાનો છે એમાં એડ કરી દઈશું. અને હવે એને આપણે મિક્સ કરી લઈએ. આ રીતે મસાલો બનાવી લેવાનો છે. અને હવે એની અંદરથી આપણે 2 વડાપાઉં ચીઝવાળા બનાવવાના છે. તો તેનો મસાલો થોડો કાઢી લઈએ અને હવે એની અંદર આપણે ચીઝ એડ કરી દઈએ અને એના બોલ્સ વાળી લેશું. હવે આ ચીઝ આપણે ખમણીશું અને મિક્સ કરી લઈશું આ રીતે. ચીઝ વડાપાઉં માટે કમ્પ્લીટ છે. અને વડા 2 બનાવી લઈએ આ રીતે.
આ રીતે આપણે બધા વડા વાળી લેવાના છે. આપણે તળવા માટે 1 લીટર તેલ લીધું છે. એમાં જોઈતું જ આપણે તેલ વાપરશું. 500 ગ્રામ જેટલું ભરાઈ જાય. હવે 500 ગ્રામ જેટલું અડધું તેલ આપણે બચ્યું છે એને રાખી દઈશું. હવે ગેસના ફ્લેમને ચાલુ કરી લેશું. ગેસને ફાસ્ટ રાખશું આપણે. તેલ આવી ગયું છે તો એની અંદર આપણે આ ચણાનો લોટ તૈયાર કર્યો હતો એની અંદર આપણે વડું એડ કરી દઈશું. આ રીતે હવે આપણે પાઉં 2 લીધા છે. 2 વડા માટે 2 પાઉં. તો એને આપણે કટ કરી લેશું આ રીતે ચાકાની મદદથી. 2 પાઉંની વચ્ચે કટ કરી આ રીતે. હવે એની અંદર આપણે લસણની ચટણી છે એડ કરી દઈશું. લગાડી દઈશું આ રીતે. રેડ કરવાની છે. આ રીતે થઈ જાય એટલે હવે એની અંદર આપણે ચીઝ ખમણી લેવાનું છે. આ રીતે ચીઝ ખમણાઈ જાય એટલે હવે એની અંદર મરી કાણા ભાજી એડ કરી દઈશું. અને હવે એની અંદર વડા 2 મૂકી અને હવે આપણા વડાપાઉં કમ્પ્લીટ છે. ચીઝ વડાપાઉં કમ્પ્લીટ છે. તમે જોઈ શકો છો કે ચીઝ વડાપાઉં આપણા. તો મિત્રો, મારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.